સિલવાસના દાદરાનગર હવેલીના ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે યોજાયેલી પ્રેસ કોન્ફરન્સમાં દાદરાનગર હવેલી જિલ્લા પંચાયતના પ્રમુખ નિશાબેન ભવરે સાંસદ કલાબેન ડેલકર દ્વારા લોકસભામાં રજૂ કરાયેલા નિવેદનની ટીકા કરી તેમજ ચૂંટણી જીત્યા બાદ જનતાની સમસ્યા જાણવા ક્યારેય જમીન પર ઉતર્યા નહીં હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. શ્રીમતી નિશાબેન ભવરે મીડિયાને આપેલા તેમના નિવેદનમાં જણાવ્યું હતું કે તેઓ તાજેતરમાં લોકસભા દાનહના સાંસદ શ્રીમતી કલાબેન ટેલકર દ્વારા અપાયેલા નિવેદનથી આકરી ટીકા કરે છે. જ્યારથી પેટા ચૂંટણીમાં જીત્યા બાદ સાંસદ બન્યા ત્યારથી જ તેમણે જમીન પર ઉતરી જનતાની સમસ્યાઓ જાણવાનો ક્યારે પ્રયાસ કર્યો નથી કે તેઓ કોઈ સમસ્યાથી વાકેફ પણ નથી. લોકસભામાં તેમણે એવું ખોટું બોલ્યા છે કે પ્રદેશની જનતા પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે, જ્યારે વર્ષ 2014માં કેન્દ્રમાં મોદી સરકારની સ્થાપના થયા બાદ પ્રદેશમાં વિકાસની ગંગા વહી રહી છે. આજે દરેક ક્ષેત્રે વિકાસ થયો છે. આરોગ્ય શૈક્ષણિક ક્ષેત્રે ઐતિહાસિક વિકાસ થયો છે. સિલવાસા શહેરને સ્માર્ટ સિટી બનાવવામાં આવી રહ્યું છે. પ્રદેશના સાંસદ શ્રીમતી કલાબેન ડેલકર ભાવનાત્મક કાર્ડ રમી જનતાને ગેરમાર્ગે દોરી રહ્યા હોવાનો આક્ષેપ તેમણે કર્યો હતો. દાદરાનગર હવેલી દમણ દીવ એક આદિવાસી બહુલ્ય પ્રદેશ છે. માનનીય દેશ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી જબ સે પીએમ બને તબ સે હમારે પ્રદેશ કો મૂળભૂત સુવિધાએ ઉપલબ્ધ હુઈ હૈ. હર ઘર જલ યોજના કે તહેત 85,000 લોકો કે ઘર પાણી ઉપલબ્ધ કરાયા ગયા હૈ. રોડ કી બાત કરે તો સહી મેં પિછલે 3 સાલો સે રોડ કી કાફી ખસ્તા હાલત થી, લેકિન ચુને હુએ જનપ્રતિનિધિ ઓર પ્રશાસન કે બીચ તાલમેલ ન હોને કે કારણ પ્રોસેસ નહીં હો પા રહા થા. ઓર પિછલે 3 મહિનો સે હમ મેં ઓર મેરે સાથી ચુને હુએ જનપ્રતિનિધિ જિલ્લા પંચાયત મેમ્બર ઓર સરપંચ પ્રશાસન કે સાથ મિલકર રોડો કે લીએ ચર્ચા કી મીટિંગ્સ કી. और मैं दावे के साथ कह सकती हूँ कि बहुत ही जल्द रोड्स बन जाएंगे, जिसका एस्टिमेट भी बन चुका है. 220 पंचायतों के रोड का एस्टिमेट बन चुका है और 7 दिसंबर 2020 को टेंडर भी हो चुका है. प्रधानमंत्री आवास योजना के तहत 5,600 लोगों को आवास उपलब्ध कराए गए हैं और જિસમે શહેરી વિસ્તાર મેં ભી 10,011 લોકો કો આવાસ મિલે હૈ. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના કે તહેત 2,60,000 લોકો કો મુફ્ત મેં રાશન દિયા ગયા હૈ કોવિડ કે દૌરાન, ઓર 15,000 લોકો કો એલપીજી કનેક્શન દિયા ગયા હૈ. ખાસ કરકે પિછલે 6 સાલો મેં શિક્ષા ઓર સ્વાસ્થ્ય કે ક્ષેત્ર મેં હમારે પ્રદેશ ને બહોત હી બહેતરીન કામ કિયા હૈ, જિસકે લીએ મેં હમારે માનનીય શ્રી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી ઓર હમારે એડમિનિસ્ટ્રેટર પ્રફુલ્લ પટેલ સર કો ધન્યવાદ કરતી હું. ક્યુંકે શિક્ષા કે ક્ષેત્ર મેં જૈસે બડે પ્રદેશો મેં જો સુવિધા ઉપલબ્ધ હોતી હૈ વો આજ હમારે ઇસ દાદરાનગર હવેલી દમણ દીવ પ્રદેશ મેં ઉપલબ્ધ કરાયે ગયે હૈ, જૈસે કી નિફ્ટ એન્ડ આઈટીઆઈ સેન્ટર, મેડિકલ કોલેજ, પેરામેડિકલ કોલેજ જૈસી સુવિધા આજ હમારે દેશ કી આને વાલી પીઢી કો ઉપલબ્ધ કરાયા જાયેગા જો ઉનકો મિલેગા. સાથ હી સ્વાસ્થ્ય કા ક્ષેત્ર કી બાત કરે તો ઉસમે ભી એક ઐતિહાસિક સ્તર કા હોસ્પિટલ કા નિર્માણ હો રહા હૈ. સિલવાસ, ખાનવેલ ઓર દમણ જૈસે જિલ્લો મેં આજ બહેતરીન સે બહેતરીન હોસ્પિટલ્સ બનેંગે. હમારે પ્રદેશ કી સ્થાનીય આદિવાસીઓ મેં પ્રથમ સ્થાન પર લાને કે લીએ મેડિકલ એવમ ઇન્જિનિયરિંગ કોલેજ મેં 25 સીટ રિઝર્વ રખી ગઈ હૈ હમારે પ્રદેશ કે બચ્ચો કે લીએ. યુવાઓ કે લીએ અંતરરાષ્ટ્રીય સ્તર કે લીએ સ્ટેડિયમ કા નિર્માણ હુઆ હૈ.